કિસાન એન્ટરપ્રાઇઝ લાલપુર લાવ્યું છે કિસાન નેનો ટ્રેક્ટર, જેમાં સ્ટેરિંગવાળું પણ ઉપલબ્ધ છે અને હેન્ડલવાળું પણ ઉપલબ્ધ છે. 3 વ્હીલ ટ્રેક્ટર છે. 10.5 હોર્સ પાવરનું ટ્રેક્ટર, નેનો ટ્રેક્ટર છે. વજનમાં પણ હળવું છે. આખું ફ્રેમવાળું છે. પ્રોફાઇલ કટિંગ ફ્રેમ છે. ઓપ્શન 2 છે, સ્ટેરિંગ છે અને હેન્ડલ પણ છે. 60 થી 56 ની જારી છે. જેકવાળી હાઇડ્રોલિક છે. ડ્રમ ફિટિંગ છે. સસ્તું અને સારું કામ ટ્રેક્ટર જેવું. તો મિત્રો જરૂર મુલાકાત લો. કિસાન એન્ટરપ્રાઇઝ લાલપુર, બધી રેન્જ ઉપલબ્ધ છે. કિસાન એન્ટરપ્રાઇઝ લાલપુર 98 791 42 493.